વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરવાનો છે ધોરણ 11, વિષય છે અર્થશાસ્ત્ર. એમાં પ્રકરણ 1 જેનું નામ છે અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ. અર્થશાસ્ત્ર વિષયમાં આપણે પ્રવેશ કરવાનો છે. અર્થશાસ્ત્ર એટલે શું, એ વિષયમાં કઈ કઈ બાબતો આવેલી હોય, એ વિષયની અંદર જો તમારે પ્રવેશ મેળવવો હોય અને એની માહિતી મેળવવી હોય તો આ પહેલું પ્રકરણ ખૂબ જ ઉપયોગી કરવામાં આવે. હવે આ પ્રકરણની શરૂઆત કરીએ તો એમાં પહેલો ટોપિક આવે છે પ્રસ્તાવના. તો પ્રસ્તાવનાની અંદર માહિતી આપેલી છે કે માનવી છે એ સૌથી બુદ્ધિશાળી જીવ ગણી શકાય. આપણને ખબર છે કે મનુષ્ય પાસે બુદ્ધિ છે જે અન્ય કોઈ જીવ પાસે એટલી છે નહીં. હવે માનવી પાસે બુદ્ધિશાળી પ્રાણી કીધું તો માનવી પોતાની જે આસપાસની પરિસ્થિતિ હોય એનું વર્ગીકરણ કરી શકે, એ પરિસ્થિતિને અલગ અલગ ભાગોની અંદર વહેંચી શકે છે. પ્લસ માનવે પોતાનું જીવન જો સુખમય બનાવવું હોય સારામાં સારું, તો એ સુખમય જીવન બનાવવા માટે પણ ઘણી બધી પરિસ્થિતિઓનું નિર્માણ માનવી કરી શકે. એવું જ વિચારશે માનવી પોતાનું જીવન સુખમય રીતે આખી સુવિધાઓ ઊભી કરી શકે, એવી સુવિધાનું સર્જન કરે માનવી જીવનને સારું બનાવવા માટે. હવે ઘણી બધી પરિસ્થિતિઓ હોય છે જે માનવીએ ઘણી બધી સમાજ વ્યવસ્થા ઊભી કરેલી છે, રાજ્ય વ્યવસ્થા છે, ત્યારબાદ અર્થવ્યવસ્થા છે. આ બધી પરિસ્થિતિ અથવા વ્યવસ્થા એ માનવે પોતાના જીવનને શ્રેષ્ઠ બનાવવા માટેનું સર્જન કરેલું છે. હવે જે વ્યવસ્થાઓ છે એ પેઢી દર પેઢી આપવામાં આવે. હવે કોઈ વ્યવસ્થા પેઢી દર પેઢી આપવામાં આવે ત્યારે ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય, પ્રશ્નો ઊભા થાય. તો એના નિરાકરણ અથવા એના નિકાલ માટે ઘણા બધા શાસ્ત્રની રચના થઈ છે. હવે એમાંનું એક શાસ્ત્ર આપણે સમજવાનું છે જેનું નામ છે અર્થશાસ્ત્ર. પ્રસ્તાવનામાં વ્યાખ્યા છે જે બેઝિક છે કે અર્થશાસ્ત્ર એટલે શું, તો કે માનવીની આર્થિક સમસ્યાઓના ઉકેલ માટે. કઈ સમસ્યા, તો કે આર્થિક સમસ્યાઓ, એના ઉકેલ માટે અને માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. મહત્વની બાબત, આર્થિક સમસ્યા અને આર્થિક વર્તન આ બેનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે કહેવાય અર્થશાસ્ત્ર. તો અર્થશાસ્ત્રનો ઉદ્ભવ કઈ રીતના થયો, અર્થ શું થાય? હવે બીજો ટોપિક આપણે એ સમજવાનો અર્થશાસ્ત્રનો અર્થ. હવે અર્થશાસ્ત્રનો સાદો અર્થ તમે જુઓ તો અર્થનું શાસ્ત્ર થાય. અર્થશાસ્ત્ર એટલે અર્થનું શાસ્ત્ર. સંસ્કૃત શબ્દ ઉપરથી ઉતરી આવેલો છે. હવે એના ઘણા બધા અર્થ થાય છે. ઉદ્દેશ્ય થાય, કશુંક મેળવવું એવું થાય. પણ જે આધુનિક છે, જે અત્યારના સમયમાં અર્થશાસ્ત્રનો સીધો સંબંધ કોની સાથે જોવા મળે, તો કે આર્થિક અર્થ સાથે. કોની સાથે? આર્થિક અર્થ સાથે સુસંગત છે જે અર્થશાસ્ત્ર કહી શકાય. હવે સંસ્કૃત શબ્દ ઉપરથી ઉતરી આવેલો છે કશુંક મેળવવું, ઉદ્દેશ્ય, ઘણા બધા અર્થ થાય. તો એ અર્થનો આપણે ઉપયોગ નથી કરવાનો. આપણે આર્થિક અર્થ સાથે અર્થશાસ્ત્રનો સંબંધ છે એવું જોવા મળે. હવે ઓમ જોવો તો ગ્રીક શબ્દ છે ઓઇકોનોમસ, એના ઉપરથી આપણે અર્થશાસ્ત્ર છે ઉતરી આવેલો જોવા મળે. હવે મહત્વનો ટોપિક આવશે આ પાઠમાં, અર્થશાસ્ત્રનું ભારતીય ચિંતન. ભારતના કયા શ્રેષ્ઠ લોકો હતા કે જેના અર્થશાસ્ત્ર ઉપર ચિંતન રજૂ કરેલું છે. હવે આપણને ખબર છે કે ભારતની સભ્યતા, સંસ્કૃતિ હજારો વર્ષ જૂની છે. ત્યારબાદ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ મુખ્ય 4 ઉદ્દેશ્ય છે જે દરેક માનવે કરવાના હોય. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. જીવન જીવવા માટે, ભૌતિક સુવિધા મેળવવા માટે અથવા ભૌતિક સુખ મેળવવું હોય તો આવક મેળવવી એ માનવનું કર્તવ્ય છે. જો સારામાં સારું જીવન જીવવું હોય, ભૌતિક સુખ સમૃદ્ધિ અથવા સુખ સંપત્તિ આપણે જોતી હોય તો શું મેળવવું જરૂરી છે? આવક મેળવવી એ માનવીનું કર્તવ્ય છે. આવક વગર કોઈ સુખ સુવિધા ભોગવી શકતા નથી. હવે અર્થશાસ્ત્ર જે પુસ્તક છે એ કૌટિલ્ય લખેલું છે. કૌટિલ્ય એની અંદર માનવીની આર્થિક પ્રવૃત્તિ એનું ચિંતન છે એને અર્થશાસ્ત્રની અંદર રજૂ કરેલું છે. કૌટિલ્ય માનવની જે આર્થિક પ્રવૃત્તિ છે એનું ચિંતન અર્થશાસ્ત્રની અંદર રજૂ કરેલું છે. પ્લસ કૌટિલ્ય માનવ કલ્યાણ છે એની પણ એને રજૂઆત કરેલી છે. માનવ કલ્યાણ વિશે પણ ઘણી બધી ચર્ચાઓ કરેલી છે. રાજ્ય વ્યવસ્થા, કૃષિ પ્રધાન અર્થવ્યવસ્થા એને ધ્યાનમાં રાખી આર્થિક બાબતોનું માર્ગદર્શન કૌટિલ્ય રજૂ કરેલું છે. રાજાશાહી રાજ્ય વ્યવસ્થા હતી, કૃષિ
પ્રધાન હોય એની અર્થવ્યવસ્થા, આ બધી જે મુખ્ય અર્થવ્યવસ્થાઓ હતી એને ધ્યાનમાં રાખી કૌટિલ્ય ઘણી બધી બાબતો ઉપર અર્થશાસ્ત્રની અંદર માર્ગદર્શન આપવામાં આવેલું છે. અર્થશાસ્ત્ર જો તો આપણી આર્થિક બાબતોને લગતું શાસ્ત્ર છે. માનવીની જે આર્થિક પ્રવૃત્તિઓ થાય છે એને લગતું શાસ્ત્ર એટલે કે અર્થશાસ્ત્ર કહી શકાય. બીજું કે સામાન્ય રીતે આપણે પહેલાના સમયમાં જે આદિ યુગની વાત કરો તો માનવીને કોઈ પ્રશ્ન હોય ને અથવા સમસ્યા હોય ને તો એનો ઉકેલ લાવવા માટે યુદ્ધ કરતા અથવા લડાઈ કરતા. પછી કોઈ વ્યક્તિને સમજણનો પ્રશ્ન હોય તો એનો ઉકેલ લઈ આવવો હોય ત્યારે શાસ્ત્રનો ઉપયોગ કરવામાં આવે. એને લગતા ઘણા બધા શાસ્ત્રો હતા કે શાસ્ત્રનો ઉકેલ દ્વારા સમજણનો પ્રશ્ન છે એ સમાધાન કરી શકાય. તો આર્થિક પ્રવૃત્તિ અથવા માનવની જે આર્થિક બાબતો છે એની સાથે કોઈ સીધો સંબંધ હોય તો એ છે અર્થશાસ્ત્ર. આજે આપણે ખાલી ચર્ચા કરી છે પ્રસ્તાવના, અર્થશાસ્ત્રનો અર્થ અને ખાસ અર્થશાસ્ત્રનું ભારતીય ચિંતન. હવે પછીનો જે આપણે ટોપિક આવશે એ એડમ સ્મિથ અને જે અલગ અલગ વૈજ્ઞાનિકોએ જે આપેલી વ્યાખ્યાઓ છે એના વિશે આપણે ચર્ચા કરીશું.